હેલો ગાઈઝ, વેલકમ ટુ માય ન્યૂ વ્લોગ. જય શ્રી કૃષ્ણ બધાને. વાગ્યા 11:30. આપણે વ્લોગ ચાલુ કરી દઈએ. હમણાં જવાનું હમણાં રેસ્ટોરન્ટે. એમ તો અરમાન આવશે તેડવા. અને 4-4:30 વારમાં પહેલી વાર લાઇટે વહી ગઈ છે. હજી સુધી તો ગઈ નથી કોઈ દિવસ. આજે પહેલી વાર આ ઘરના માલિક ઓનરને ફોન કર્યો તો કીધું કે ઓનલાઈન જોયું વેબસાઇટ પર, તો એમ કે અમારા એરિયામાં હે ને સ્ટોર્મની વોર્નિંગ છે, એટલે લાઇટ એટલે વહી ગઈ છે. પાછી ક્યારે આવે ખબર નહીં. અને અહીંયા તો બધું ઇલેક્ટ્રિક. બોર્નવિટા બનાવવું હોય તો તમારે દૂધ ગરમ માઇક્રોવેવમાં કરો એટલે બને. હવે ઠંડુ બોર્નવિટા પીવું પડે. અને બાકી ગેસ ઉપર કંઈ બનાવવું હોય તો ઇલેક્ટ્રિક સગડી જ છે, ઇન્ડક્શન. એ બી ચાલુ થાય નહીં, એટલે એ ઠપ. એટલે બધું ઠપ થઈ ગયું છે. અને ઘરમાં હીટર ચાલુ હોય એટલે ટેમ્પરેચર આમ રહીએ એમ કે ભાઈ જેકેટ ઘરમાં પહેરીને ના રખડવું પડે, આમ રહી શકીએ. પણ એ હવે ઠંડુ થતું ગયું, એમ કે હીટર બી બંધ થઈ ગયું. એ બી હવે ઠંડુ થતું જશે ઘર બી ધીમે ધીમે. પવન તો છે સારો એવો. સારો એવો એટલે નહીં બહુ. આમ નોર્મલ ટેમ્પરેચર -3 છે, પણ ફીલ્સ લાઈક આપણે અનુભવી એ -16 છે. કેટલો ફરક છે જો તમે. અને પવન એ બહુ છે. લાઇટ છે નહીં અમારે એરિયામાં, ખબર નહીં ક્યારે આવે. રેસ્ટોરન્ટ હોય તો સારું, તો ચાર્જિંગ થઈ જાય. જોઈએ. કાન થાકવાનું ભૂલી ગયો લે આદરો. હું અને અરમાન યોલ લેવા આવ્યા હી. અહીંયા અલગ અલગ જગ્યાએ એના સ્ટેશન હોય, મતલબ કે એજન્સી, આપણે ઇન્ડિયામાં કહીએ ને એજન્સી લીધેલી હોય. પણ અલગ અલગ એરિયામાં અમે થોડેક એરિયા વટીને એને યોલની એજન્સી હોય. તો અહીંયા રેસ્ટોરન્ટની બાજુમાં જ છે. તમને દેખાતું હોય તો જોઈએ. થોડોક સામાન ફેરવવાનો હતો રેસ્ટોરન્ટનો જ તે, તો અમે એના માટે ને યુએલ લેવા આવ્યા છીએ. યુએલ કંઈક અહીંયા નોર્મલ હે એમ. હોમ ડીપોની બી આવે છે શાયદ. હોમ ડીપોના બી ટ્રક આવે છે ને. હા, હોમ ડીપોના અને યુએલના બેના ટ્રકની જાણકારી છે, બાકી ખબર નથી. તો બસ એ લેવા આવ્યા એ. જો અરમાને બુક કરી દીધું તો એને એટલે એ એમાં કે લાઇસન્સનું રજિસ્ટ્રેશન ને આઈડી રજિસ્ટ્રેશન ને ક્રેડિટ કાર્ડ આપવાનું હોય ને બધી પ્રોસેસ હોય એ કરે છે. બરાબર, ક્રિસમસનું લાવું જો. અને યુહોલ આ ટ્રક બધા રેન્ટમાં મળે એમ આપણને, આપણે સામાન ફેરવવો હોય તો એનો આખો ડેડિકેટેડ બ્લોગ મેં ચેનલમાં નાખેલો છે. એની લિંક અહીંયા હું આઈ બટનમાં નાખી દઈશ. તમારે જો જોવું હોય તો કેવી રીતે બુક કરવી એ બી લગભગ એમાં મેં બતાવ્યું છે. તો એનો ત્યારે અમે અરમાનનો જ સામાન એક ઘરથી બીજા ઘર મૂવ કરતા હતા. તો એનો આખો બ્લોગ છે. એ જોવાની ઈચ્છા હોય જઈને જોજો. અને તો અલગ અલગ ટાઈપના વેન હોય. જો આ વેન પડી, આ વેન છે પાછળ. પછી આ બધા ટ્રક છે. 10 ફીટ હોય, 12 ફીટ હોય, 20 ફીટ હોય, અને વેન છે 9 ફીટ હોય. મેં 10 ફીટ અને 9 ફીટ ચલાવી છે.
આજે 20 ફીટ બુક કરી હરમાને, એ હરમાન જ ચલાવશે. આપણને વધારે અનુભવ નથી એને ગાડી હાંકવાનો. પવન ફૂલ છે, અવાજ તમને આવતો જ હશે. આપણને વધારે અનુભવ છે નહીં ગાડી હાંકવાનો, અરમાનને વધારે અનુભવ છે. એટલે ચલો આ નાની નાની 10 ફીટની છે અને 9 ફીટની વેન છે ને તો હું ચલાવી લઉં. પણ 20 ફૂટનો ખટારો આપવાથી હજી આમ હિંમત નથી આવતી. કેમ કે અહીંયા રૂલ બહુ એટલે બહુ સ્ટ્રિક્ટ છે. થોડુંક કંઈક થાય એટલે આપણા શું કહેવાય દંડ ભરવો પડે કાંઈક. એના કરતાં અરમાનને હાંકવાની. આ 9 ફીટની વેન છે જો તમે. બાકી આપણા ટ્રક છે અલગ અલગ ટાઈપના. આપણને જેવી રિક્વાયરમેન્ટ જરૂરિયાત હોય એવો આપણે બુક કરવાનો. હું લખ્યું નાવ ઓનલી $19.95 એટલે $20 ઇન ટાઉન પ્લસ કિલોમીટર ફીસ. એટલે 1 કિલોમીટરની ફીસ અલગ લાગે, પેટ્રોલ આપણે ભરાઈને દેવાનું અને બીજી કેટલી બધી ફીસ અલગ અલગ. આમાં લખ્યું હોય ખાલી $20. બાકી કેટલી અલગ હિડન ફીસ લગાડી દે આપણે બુક કરીએ ને ત્યારે. એટલે 60, 70, 180, 190 સુધી પહોંચેલી છે. એકવાર અમે સામાન ફેરવવો હતો ને તો વધારે ટાઈમ લાગી ગયો હતો તે, એટલે એ બી થયેલું છે. 190 સુધી પહોંચી ગયો. $19 કે પણ 190 સુધી પણ પહોંચેલ છે. એટલે આ બધા ધંધા હોય ખાલી એમનો એડવર્ટાઇઝમેન્ટના. બસ બાકી અરમાન આવે બધી ફોર્માલિટીઝ કાગળિયા બગડિયા કરીને રજીસ્ટ્રેશન કરીને એટલે પછી અમે યુઓલ લઈને નીકળીએ. જો ડેઝ ઇન આ એક હોટલ છે, મોટેલ જેવું હશે પણ ખાલી ખબર હે કે આ હોટલ છે એમ. એને શું લખ્યું યુઓલ ઓથોરાઇઝ ડીલર, એટલે ડીલરશીપ આપી હોય યુઓલ વાળાએ અમને. એટલે અમને કોન્ટેક્ટ કર્યો યુઓલ વાળાને કે અમને ડીલરશીપ જોઈએ છે એમ આ એરિયાની એમ. અને બીજી એક ઓલી બાજુ છે એમ, એડ્રેસ તમને કહીશ તો ખબર નહીં ભાઈ શું કે ડીન સ્ટ્રીટ ઉપર આગળ છે એક ગ્રોસરી સ્ટોર વાળા પાસે છે એમ. તો એક એક્સ્ટ્રા ઇન્કમ માટે એમ અમને કંઈક કમિશન મળતું હશે, જેટલી યુઓલ થતી હશે એટલી સાચવવા માટે ડીલરશીપ એમ કમિશન મળતું હશે અમને. અને બાકી પાર્કિંગ આપવું પડે. જો અહીંયા આટલી બધી યુઓલ પડી છે એમનું. આ કેટલા ફીટ છે? આ 10 ફીટ છે અને આ 20 ફીટ. મેં આ ચલાવેલી છે અને આ વેન ચલાવેલી છે. આજે અરમાન આ ચલાવશે 20 ફીટ પહેલી વાર ને. ચાલુ કર્યા પહેલાં હે ને ફોટોઝ અપલોડ કરવા પડે વેબસાઇટ પર. કન્ડિશન પહેલાંની અને છેલ્લે આપીએ ત્યારની કન્ડિશન એ કરી લઈએ પછી નીકળીએ હવે અમે. ઠંડી બહુ એટલે બહુ વધી ગઈ છે. પવન ઠંડો બહુ એટલે બહુ વધી ગયો સાચે પહેલાં કરતાં. હવે જ્યારે હું નીકળો ત્યારે આટલો બધો નહોતો. હવે હાથ ખાવ એટલે હાવ ખીચે છે. એટલે હવે પછી બનાવીએ બ્લોગ. હા ચીઝ પવન તો જો હોય ખતરનાક. સ્નો સાથે પવન. બારે જોરદાર પવન છે, જોરદાર. તો ઓછો થઈ ગયો. પહેલાં તમે જોયો છે વિડીયોમાં સ્નો કેટલી સ્પીડમાં સ્નો સ્ટ્રોમ હતો, એ બંધ થઈ ગયો હવે.
માંડ રહ્યો તો જો તો પાછો ચાલુ થયો છે ફૂલ પવન અને ફૂલ સ્નો. તમને હે ને આમાં કેમેરામાં બહુ દેખાતું નહીં હોય કેટલો પવન છે, કેટલી હદે પવન છે, પણ હકીકતમાં બહુ એટલે બહુ છે. આ રેસ્ટોરન્ટ જો બનાવ્યું છે. બાકી આજે ઢોસા જેનું છે એનું જ છે. હા, પણ બિરયાની રેસ્ટોરન્ટ છે, સાઉથ ઇન્ડિયન. ગણપતિ બાપા કી જય. મદ્રાસ ક્યુઝિન, કસ્ટમાઇઝેબલ ચેર જુઓ તમે. લાઈટ ચાલુ કરો, ઉભા રહ્યો તમે. હા, જોઈ લે. હજી તો આ બધી તો લાઈટ ચાલુ નથી. લાઈટ ચાલુ થાય એટલે ગજબ હે. આ બધી એવી જ છે. બાર એરિયા જુઓ, આ બાર એરિયા છે. બધી ડ્રિંક્સ ને હે ને. વોશરૂમ, પિક્ચર બધા ઇન્ડિયાથી આવ્યા હે. પાર્સલમાં આખું ખુલ્લું રેસ્ટોરન્ટ જો ગજબ હે. બહુ જબરદસ્ત ખર્ચો કર્યો છે. અને આ એરિયાનું તો ભાડું એટલું છે. સામાન લોડ થઈ ગયો જો ઓલમોસ્ટ. અને સ્નો બંધ જ નથી થતો. ઓલરેડી 4 સવા 4 જેવું થઈ ગયું. આમ 12 વાગ્યાનું તમને બતાવું. ઘટેક આવે ઘટેક બંધ થાય, ઘટેક આવે ઘટેક બંધ થાય. પવન તે એટલો જ તે. ફરમાન ઓલરેડી 5:20 જેવું થયું છે. 6 વાગે હોટલ ઓપન કરવાની છે. એટલે ટેબલ સેટઅપ કરવા પડશે. અંધારું થવા આવ્યું છે. અને સ્નો અને પવન તો બંધ થઈ ગયો. સારું છે. માંડ બંધ રહ્યો તો આખા દીમાં જતા છે ને પાછો બરફ ચાલુ થઈ ગયું છે. આવું વાતાવરણ હોય ને એટલે ગરાગે બહુ આવે નહીં. હાલા આ ઢોસાનો ફ્રન્ટ અહીંયા લગાવવાનો હે ટ્રક. અરમાનનો હકી હે એને હું કહીશ. સાડા 9 જેવું થયું છે અને બધું જ કામ પતી ગયું છે. હવે જાય ઘરે. ભાઈબંધ જાય છે એને એનો ભાઈબંધ લેવા આવે મને મૂકતા જાય. એની પહેલાં આપણી મસાલા પોપ લેમનેડ બને છે એ પી લઈએ અને પછી નીકળીએ ઘરે. તો ઠરી રહ્યા હાવ કામ ના નડે, પણ આટલો પવન, આટલો બરફ, સ્નો સ્ટ્રોમ, બરફનું વાવાઝોડું હોય ને એવું હતું આજે તો. આટલી ઇન્ડિયાની ઠંડીમાં જાય ને તો ઉધરસ અને શરદી થઈ જાય, પણ અહીંયા એ ના થાય. ખબર નહીં અહીંયાની ઠંડી ને ઇન્ડિયાની ઠંડીમાં ફેર છે બેમાં. કે આ હ્યુમિડિટી, મોઇશ્ચર એમાં ફેરક હોય અહીંયાના ન્યામાં. ત્યાં આટલી ઠંડીમાં બહાર નીકળીને કામ કરીએ, બધું પહેર્યા વગેરે, મોઢે કાંઈ બાંધ્યું ના હોય તો થઈ જાય શરદી ને ઉધરસ ને. અહીંયા ના થાય. આટલું કર્યું તોય થાય. જો
પહોંચી ગયા આપણે ઘરે. આ ઘર તમને બાજુમાં જઈને બતાવું. બધું અહીંયા ઉતારી નાખીએ. હમણાં ખાવામાં ઈદડા, પછી ટીંડોળા બટેકાનું શાક, ના જોઈ લે વઘાર્યું છે, અને રોટલી. બહુ લાંબો દિવસ હતો કેમ કે વાતાવરણ જ એવું હતું. નાઈ ધોઈને ખાવા બેસીએ. પછી રોજનો રૂટીન તમને ખબર જ છે હવે શું કરવાનું હોય મારે, હું કરીને હોવાનું હોય. ફરક એટલો છે કે આજે હું વહેલું છું. જો 9:40 થઈ છે. બાકી હું પહોંચું અહીંયા ત્યારે 12:30 વાગી જ ગયા હોય ઓછામાં ઓછા. એટલે 9:40 એટલે 9:45 થયા છે. આજે વહેલેરો નવરો થઈ જાય, વહેલેરો હોઈ જાય. અને તમને રોજ વ્લોગ ચાલુ કરું ત્યારે 10:30, 11, 11, 12 એમ વાગ્યા હોય. એવા નહીં મળે કાલે લગભગ તો, બાકી ખબર નહીં, થાકોડા ઉપર જોઈ જાય. તો હવે આ વ્લોગને અહીંયા પૂરો કરી. આઈ હોપ તમને મજા આવી ગઈ છે. મજા આવી હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કરતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, ત્યાં જઈને તમે મને ફોલો કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.